હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ નિરાલીસ કિચન. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ઘઉંના ફાડાની ખીચડી, જેને ભડકા ખીચડી પણ કહેવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે તમે બહારથી આવો અને એવું થાય કે પેટ ભરાય એવું કશું ખાવું છે પણ શાક સમારવાની કે બીજી કોઈ મહેનત પણ નથી કરવી, ત્યારે ચોક્કસથી આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો, જે બહુ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે અને ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જાય છે. તો ચાલો હવે આપણે એની રેસીપી શરૂ કરીએ. તો ઘઉંના ફાડાની ખીચડી બનાવવા માટે મેં અહીં 1 કપ તુવેરની દાળ લઈ લીધી છે અને 2 કપ કંસારના જે ફાડા મળે છે માર્કેટમાં એ 2 કપ લઈ લીધા છે. અહીં મેં કંસારના ફાડા લીધા છે, પણ જો તમારે થોડા મોટા લેવા હોય તો એ પણ માર્કેટમાં મળે જ છે, તમે એની પણ ખીચડી બનાવી શકો છો. તો આ તુવેરની દાળને હવે આપણે 2 થી 3 પાણીએ ધોઈ અને 15 થી 20 મિનિટ માટે પલાળી રાખવાની છે. દાળ પલળી ગઈ છે. હવે આ દાળને આપણે બાફી લઈશું. અહીં આપણે મોટું જ પ્રેશર કુકર લઈ લીધું છે. જો વાસણ નાનું હશે તો પાણી ઉમેરતા નાનું પડશે, એટલા માટે અહીં મોટું જ પ્રેશર કુકર લઈ લીધું છે. તો હવે આપણે એમાં દાળ ઉમેરી લઈશું. હવે એમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લઈશું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરી લઈશું. 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી અને દાળ ડૂબે એટલું પાણી ઉમેરી લઈશું. હવે એને બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર 2 વિસલ થવા દઈશું. 2 વિસલ થઈ ગઈ છે. હવે આપણું કુકર ઠંડુ પડે ત્યાં સુધી જે આપણે કંસારના ફાડા લીધા હતા એને એક મોટા બાઉલમાં કાઢી અને એને મોઈ લઈશું. હવે આપણે એમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. તેલ ઉમેરવાથી ખીચડી એકદમ છૂટી બને છે અને એમાં લમ્સ નથી પડતા. હવે આ બધું આપણે હાથેથી મોઈ લેવાનું છે. બધા ફાડા મોવાઈ ગયા છે. હવે આપણે જે દાળ બાફી હતી એને પાણી ઉમેરી અને બ્લેન્ડ કરી લઈશું. હવે આપણે એમાં જરૂરિયાત મુજબનું પાણી ઉમેરવાનું છે. 1 કપ તુવેરની દાળમાં આપણે 6 પાડકી જેટલું પાણી ઉમેરી લેવાનું છે. ત્યારબાદ એમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. તેલ ઉમેરવાથી ખીચડીમાં લમ્સ નથી રહેતા અને એકદમ છૂટા જ રહે છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરીને આ દાળને ઉકળવા દેવાની છે. ત્યાર પહેલાં એમાં 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરી લઈશું. મીઠું આપણે દાળ બાફતી વખતે પણ ઉમેર્યું હતું એટલે ખારું ના થઈ જાય. અત્યારે હળદર પણ ઉમેરવાની જરૂર નથી. બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને સ્લો ફ્લેમ પર એને ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે દાળમાં સરસ ઉકાળો આવી ગયો છે. તો હવે આપણે એમાં જે કંસારના ફાડા મોયલા હતા એ ધીમે ધીમે ઉમેરી લેવાના છે. આવી રીતની કન્સિસ્ટન્સી રાખવાની હોય છે એની. હવે ધીરે ધીરે છાંટા ના ઉડે એવી રીતે બધા ફાડા અંદર ઉમેરી લઈશું. અને એને મિક્સ કરી લઈશું. આ ફાડા દાળમાં ઉમેર્યા બાદ તરત જ હલાવી લેવાનું છે, જેથી એમાં લમ્સ ના રહી જાય. તો તમે જોઈ શકો છો કે બધા જ ફાડા એકદમ છૂટા છે. તો હવે આપણે એને 2 થી 3 મિનિટ માટે કવર કરી લઈશું. 2 થી 3 મિનિટ બાદ ફરી એકવાર એને હલાવી લઈશું. જો વધારે વાર થઈ જશે તો એમાં લમ્સ પડવા લાગશે, એટલા માટે ખાસ 2 થી 3 જ મિનિટમાં હલાવી લેવું. જો કદાચ આવી રીતનો કોઈ લમ્સ દેખાય તો તમે એને આવી રીતે સાઈડ પર પ્રેસ કરી અને તોડી લેવો. ફરી એકવાર મિક્સ કરી અને એને ફરી કવર કરી લઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવું જરૂરી છે. હવે આપણે એને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે દાળ બહુ જ ઉકળે છે. તો આ ટાઈમે હલાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે હાથ પર છાંટા ના ઉડે અને દાજી ના જવાય. આ ટાઈમે આંગળી પર સહેજ ફાડા લઈ અને ચેક કરી લેવા કે બફાઈ ગયા છે કે નહીં. તો અહીં ફાડા બફાઈ ગયા છે. તો ગેસને આપણે ઓફ કરી લેવાનો છે અને એક પેનમાં 4 થી 5 ચમચી જેટલું તેલ લઈ અને એનો વઘાર કરી લેવાનો છે. તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરી લઈશું. રાઈ ફૂટે
એટલે 1 પિંચ જેટલી હિંગ ઉમેરી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને 2 લીલા મરચાંની કાતરી કરી હતી એ ઉમેરી લઈશું. ત્યારબાદ 7 થી 8 કળી લસણ જેને મેં ફાઇન ચોપ કરી લીધું હતું એ ઉમેરી લઈશું. ત્યારબાદ ગેસને ઓફ કરી લેવાનો છે જેથી કરીને લસણ અને મરચાંની કાતરી બળી ના જાય. ત્યારબાદ 1 ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ ભડકા ખીચડીમાં વઘાર કરી લઈશું. તો તડકો કર્યા પછી તો જોતામાં જ ખાવાનું મન થઈ જાય એવી આ ખીચડી બની છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી એકદમ ચટાકેદાર અને સુપર ટેસ્ટી એવી ભડકા ખીચડી. તો ચોક્કસથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. આ ખીચડીમાં તમે ખાટું દહીં અને અથાણાનો સંભાર ઉમેરી અને સર્વ કરી શકો છો. એટલી મજેદાર લાગે છે આ ખીચડી કે જો એકવાર ખાશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરજો. કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે અને બાજુમાં આપેલું બેલ આઇકન ટચ કરજો જેથી કરીને સૌથી પહેલાં તમને મારા આવાવાળા નવા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો ફ્રેન્ડ્સ, તમે લોકો કમેન્ટ નથી કરતા તો કમેન્ટ દ્વારા મને જણાવજો કે તમને મારી રેસીપીઝ કેવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.